हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ આજે તમારી સાથે શેર કરીશ રાજભોગ શ્રીખંડની રેસીપી। ફ્રેન્ડ્સ, આજે આ રેસીપીમાં દહીં જમાવવાથી માંડી અને માત્ર 2 કલાકમાં મસ્કો તૈયાર કરવાની રીત અને સાથે સાથે તમારે શ્રીખંડ કઈ રીતે બનાવવું બધી જ નાની નાની બાબત તમારી સાથે શેર કરેલી છે। ફ્રેન્ડ્સ, જો તમારી પાસે પહેલેથી જ ઢેફા જેવું દહીં જામેલું છે તો માત્ર 2 જ કલાકમાં તમે મસ્કો તૈયાર કરી અને શ્રીખંડ બનાવી શકશો, અને એ પણ ન્યૂઝપેપરની મદદથી। તો ચાલો બનાવીએ રાજભોગ શ્રીખંડ। શ્રીખંડ બનાવવા માટે પહેલાં આપણે દહીં જમાવવાનું છે। તો અહીંયા મેં ગેસ પર કડાઈ મૂકેલી છે। કડાઈમાં આપણે 2 ચમચી જેટલું પાણી ઉમેરશું। થોડું પાણી ઉમેરીને તમે દૂધ ઉમેરશો ને એટલે દૂધ તળિયે ચોંટશે નહીં। અહીંયા મેં 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધેલું છે। શ્રીખંડ માટે દહીં જમાવતા હોય ને તો ફૂલ ફેટ દૂધનો જ ઉપયોગ કરવાનો, જેથી દહીં એકદમ મસ્ત જામશે અને તમારું શ્રીખંડ એકદમ મસ્ત ક્રીમી તૈયાર થશે। દૂધ ગેસ પર ગરમ કરવા મૂકીએ ને થોડી વાર સુધી આ રીતે સતત ચલાવવાનું, જેથી દૂધ તળિયે ચોટે નહીં અને તમારું શ્રીખંડ માટેનું દહીં એકદમ મસ્ત ઢેફા જેવું જામે। અને આજે દહીં જમાવવા માટે એક સિક્રેટ વસ્તુ ઉમેરશું, જેથી તમારા દહીંમાં જો પાણી થતું હોય ને તો દહીંમાં બિલકુલ પાણી નહીં થાય, પરિણામે લચકો વધારે તૈયાર થશે। ફ્રેન્ડ્સ, થોડા દિવસ પહેલાં જ મેં તમારી સાથે પરફેક્ટ ઢેફા જેવું દહીં કઈ રીતે જમાવવું ને એની રેસીપી શેર કરેલી છે। એ મારા બધા જ વ્યુઅર્સને ખૂબ જ પસંદ આવેલી છે। એ દહીં જમાવવાની રીત પણ અલગ હતી અને આજે જે આપણે દહીં જમાવશું ને એ રીત પણ અલગ છે। શ્રીખંડ માટેનું દહીં જમાવો ને એટલે 12 થી 15 મિનિટ દૂધને સારી રીતે ગરમ કરી લેવાનું। દૂધમાં થોડો ઘણો પાણીનો ભાગ હોય ને બધો બળી જવો જોઈએ, એ પછી જ તમારે શ્રીખંડ માટેનું દહીં જમાવવાનું। આજે આપણે દહીંમાં બિલકુલ પાણી ના થાય એવું દહીં જમાવવાનું છે। તો એવું દહીં જમાવવા માટે અહીંયા મેં 2 ચમચી આરારૂટ લીધેલો છે, જેને તમે તપખીર પણ કહી શકો છો। અત્યારે આપણે આરારૂટનો ઉપયોગ કરીએ છીએ, તમે ઈચ્છો તો કોર્નફ્લોરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ આરારૂટ નાખીને તમે દહીં જમાવશો ને તો આ દહીં તમે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકશો। હવે થોડું ઠંડુ દૂધ ઉમેરી અને આ તપખીરને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે। બિલકુલ ગાંઠા ન રહે ને એ રીતે મિક્સ કરશું। તો અહીંયા તમે જુઓ કે એકદમ મસ્ત લમ્સ ફ્રી આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે। આવું સરસ મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને આ બાજુ આપણું દૂધ પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે। હવે એક હાથે તમારે આ રીતે તૈયાર કરેલું મિશ્રણ ઉમેરવાનું અને એક હાથે દૂધમાં આ રીતે ચમચો ફેરવવાનો, જેથી આ મિશ્રણ તળિયે બિલકુલ ચોંટે નહીં। થોડું વધારે દૂધ ઉમેરી બાઉલમાં ચોટેલું મિશ્રણ છે ને એ પણ ઉમેરી દેશું। હવે આપણે જે આરારૂટનું મિશ્રણ ઉમેર્યું ને એ પછી થોડીવાર દૂધને વધારે આપણે ઉકાળવાનું છે, જેથી આરારૂટનો કાચો સ્વાદ બિલકુલ તમારા શ્રીખંડમાં ના આવે। અહીંયા તમે જુઓ કે દૂધને 7 થી 8 મિનિટ ગરમ કર્યા પછી દૂધ એકદમ સરસ ગરમ થઈ ગયું છે અને 2 ઉફાણ પણ આવી ગયા છે। દૂધમાં સરસ ઉફાણ આવી જાય એવું ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને દૂધ આપણું ઝડપથી ઠંડુ થઈ જાય એ માટે તરત જ એક પાણી ભરેલા વાસણમાં આપણે દૂધનું વાસણ મૂકી દેશું। અહીંયા દૂધ આપણે પાણી ભરેલા મોટા વાસણમાં મૂકી દીધું અને એમાં આપણે મોટો એક બરફનો ટુકડો પણ રાખી દીધેલો, જેથી ઠંડા પાણીમાં રાખેલું દૂધ આપણું ઝડપથી ઠંડુ થઈ જાય અને દૂધમાં આ રીતે ચમચો ફેરવતા રહેશું ને એટલે ઉપર મલાઈ નહીં જામે। હવે આ દૂધ આપણું થોડું ઠંડુ થાય ને પછી આગળની પ્રોસેસ કરીએ। તો માત્ર 5 થી 7 મિનિટમાં જ દૂધ સરસ હુંફાળું ઠંડુ થઈ ગયું છે। આ રીતે આંગળીથી ટચ કરો ને તો ટચ કરી શકાય ને એટલું ગરમ હોવું જોઈએ, સાવ ઠંડુ પણ નથી કરવાનું। સાવ ઠંડુ દૂધ જમાવશો ને તો ચોસલા પડતું દહીં નહીં જામે, એટલે હુંફાળું દૂધ રાખવાનું અને દૂધ સાથે 1 ચમચી ઘરનું જમાવેલું મોળું દહીં ઉમેરવાનું છે। શ્રીખંડ બનાવો ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે દહીં હંમેશા મોળું જમાવેલું હોય ને એવું જ શ્રીખંડના મેરવણમાં ઉમેરવાનું। શ્રીખંડનું દહીં વધારે ખાટું ના થઈ જવું જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું। જો દહીં તમારું વધારે ખાટું હશે ને તો તમારે ખાંડનું પ્રમાણ વધારે ઉમેરવું પડશે, જેથી શ્રીખંડનો પ્રોપર ટેસ્ટ નહીં આવે। હવે અહીંયા તમે જુઓ કે દહીં ઉમેરી અને ચમચીથી સારી રીતે મિક્સ કરી લીધું છે। હવે દહીં ઉપર આ રીતે એક પ્લેટ રાખી દેશું અને આ કડાઈ એકદમ સારી રીતે કવર થઈ જાય ને એ રીતે ઉપર મોટું વાસણ ઢાંકી દેશું, જેથી ગુલાબી ઠંડી છે પણ આ ઠંડીમાં પણ આપણું દહીં એકદમ મસ્ત જામી જાય। 5 થી 6 કલાક પછી આગળની પ્રોસેસ કરશું। 6 કલાક પછી દહીં ચેક કરી લઈએ। વાહ, અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણું દહીં કેટલું મસ્ત જામેલું છે। આપણે કાઠિયાવાડી ભાષામાં કહીએ ને તો ઢેફા જેવું આ દહીં તૈયાર થયેલું છે।
તમે આ દહીંના ચોસલા પાડી શકો છો, એટલું સરસ આ દહીં તૈયાર થયેલું છે. અહીંયા તમે ચાકુથી કટ કરો ને તો આ ચાકુથી કટ થઈ જાય ને એવું આપણું દહીં તૈયાર થયેલું છે. હવે આ દહીંનો મસ્કો તૈયાર કરવા માટે હંમેશા તમે કોટનના કપડામાં દહીં બાંધી અને મસ્કો તૈયાર કરતા હશો, પણ આજની ટ્રીક એક સ્પેશિયલ છે. અહીંયા મેં એક મોટું વાસણ લીધું છે, એની ઉપર આપણે ન્યૂઝપેપર રાખી દઈશું. 3 થી 4 ન્યૂઝપેપર મેં રાખેલા છે. ન્યૂઝપેપર ઉપર એક કોટનનો દુપટ્ટો રાખી દઈશું. અને હવે તમારે જેમાં દહીંનો મસ્કો તૈયાર કરવો હોય ને એ કોટનનું સાફ કપડું લેવાનું અને બસ જે આપણે જમાવેલું દહીં છે ને એ આપણે કોટનના કપડા ઉપર લઈ લેશું. ફ્રેન્ડ્સ, આ ટ્રીકથી તમારો મસ્કો માત્ર 2 જ કલાકમાં તૈયાર થઈ જશે. શ્રીખંડ બનાવવું હોય એટલે તમારે 2 દિવસ તૈયારી કરવી પડે. 1 દિવસ દહીં જમાવો અને 1 દિવસ તમે મસ્કો તૈયાર કરો. પણ આજે આ ટ્રીક સાથે તમે દહીં જમાવી અને મસ્કો તૈયાર કરશો ને તો 2 કલાકમાં તમે શ્રીખંડ બનાવી અને સર્વ કરી શકશો. અહીંયા આપણે બધું દહીં કપડા ઉપર લઈ લીધું છે. હવે આ દહીંને ઉપર ખાલી તમારે આ જે કોટનના કપડાના છેડા છે ને એ 4 ભાગ આ રીતે ઉપર રાખી દેવાના. ફ્રેન્ડ્સ, આ ટ્રીક આજ સુધી તમને કોઈએ નહીં બતાવી હોય. હવે જે આપણે સફેદ કપડામાં લીધેલું ને એ કપડાના 4 ભાગ ઉપર રાખી દીધા છે. કોઈ વજનવાળી વસ્તુ રાખી દેશું જેથી ઉપર વજન આવશે અને નીચે પેપર, એનાથી મસ્કામાં રહેલું બધું જ પાણી નીતરી જશે, જેથી માત્ર 2 જ કલાકમાં આપણો દહીંનો મસ્કો તૈયાર થઈ જશે. આપણે મસ્કો બનાવવા મૂક્યાને 2 કલાક જેવો સમય થઈ ગયો છે. ચેક કરી લઈએ. અહીંયા જુઓ કે ઉપરનું કપડું ભીનું થઈ ગયું છે. તમે જુઓ કે તમે જેવી રીતના ફ્રીજમાં મૂકો ને એવો જ સરસ મસ્કો આપણો જામીન તૈયાર થઈ ગયો છે અને બિલકુલ પાણી નથી. તમે જોઈ શકો છો કે હું હાથેથી પ્રેસ કરું ને તો પણ મારા હાથ બિલકુલ પાણીવાળા નથી થતા. તો શ્રીખંડ બનાવવા માટે તમારે જે વધારે દિવસો લાગતા ને એને બદલે તમારે માત્ર 2 કલાકમાં મસ્કો તૈયાર કરી અને આ શ્રીખંડ તમે સર્વ કરી શકો છો. અને તમે જોયું ને ફ્રેન્ડ્સ કે એકદમ ડ્રાય મસ્કો આપણો તૈયાર થઈ ગયો છે. તમે જુઓ કે હું તમને હાથમાં લઈને પણ બતાવી દઉં છું. તૈયાર થયેલો મસ્કો છે ને આપણે એક ચાયણા ઉપર લઈ લેશું જેથી સાકર સાથે મિક્સ કરવામાં સરળતા રહે. તો ફ્રેન્ડ્સ, તૈયાર કરેલો બધો જ મસ્કો મેં અત્યારે એક ચાયણામાં લઈ લીધો છે અને અહીંયા તમને હું પેપર પણ બતાવી દઉં. અહીંયા જુઓ તમે, આપણા બધા જ પેપર ભીના થઈ ગયા છે. મીન્સ કે દહીંમાં રહેલું બધું જ પાણી પેપરે એબ્ઝોર્બ કરી લીધું છે. એટલે જે કામ તમારે 6 થી 7 કલાકમાં થતું હતું ને એ કામ માત્ર 2 કલાકમાં થઈ જાય છે. હવે આપણે 1 લીટર દૂધનું દહીં જમાવેલું, તો 1 લીટર દૂધના દહીં સામે આપણે 100 ગ્રામ જેટલી સાકર જોશે. અત્યારે મેં સાકરનો પાવડર લીધેલો છે. તમે ખાંડનો પાવડર પણ લઈ શકો છો. તો પીસેલી સાકર આપણે મસ્કા સાથે ઉમેરી દઈશું અને ચમચાની મદદથી સરસ મિક્સ કરતા જશું અને ગાળતા જશું. આ રીતે કરશો ને એટલે સાકર દહીંના મસ્કા સાથે એકદમ સરસ મિક્સ થઈ જશે. અને આજે આપણે રાજભોગ શ્રીખંડ બનાવીએ છીએ. રાજભોગ શ્રીખંડ તો એકદમ સરસ ક્રીમી હોય, તો એના માટે આપણે બહારથી ક્રીમ લેવાની જરૂર નથી. ઘરમાં રહેલા દૂધની મલાઈ જ આપણે ઉપયોગમાં લેવાની છે. તો અત્યારે મોટી 4 ચમચી જેટલી દૂધની મલાઈ લીધેલી છે, એ પણ અત્યારે ઉમેરી દઈશું એટલે દહીંના મસ્કા સાથે એ મલાઈ પણ સારી રીતે મિક્સ થઈ જાય. આ રીતે આપણે મસ્કાને સાકર સાથે મિક્સ કરતું જવાનું અને ગાળતું જવાનું. અને રાજભોગ શ્રીખંડ કેસર વિના તો અધૂરું જ. તો અહીંયા મેં 7 થી 8 કેસરના તાંતણા દૂધમાં પલાળીને રાખેલા છે, એ પણ અત્યારે જ ઉમેરી દઈશું જેથી શ્રીખંડ સાથે મસ્ત મિક્સ થઈ જાય. તો અહીંયા બધું જ શ્રીખંડ ગાળી લીધું છે અને આપણે જે સાકર લીધેલી ને એ સાકર પણ બધી જ મિક્સ કરી દીધી છે. અહીંયા ફ્રેન્ડ્સ, શ્રીખંડનો કલર તમે જોઈ શકો છો કે કેટલો મસ્ત કલર સાથે આપણું શ્રીખંડ તૈયાર થયેલું છે. હવે ડ્રાયફ્રૂટ્સ ઉમેરશું. રાજભોગ શ્રીખંડમાં ડ્રાયફ્રૂટ્સનું પ્રમાણ થોડું વધારે હોય છે, પણ તમે તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. અહીંયા મેં 12 થી 15 બદામના મીડિયમ આ રીતે ટુકડા કરી લીધા છે. કાજુના ટુકડા થોડા ગાર્નિશિંગ માટે રાખશું, થોડા પિસ્તાના ટુકડા અને સાથે થોડી કિસમિસ પણ ઉમેરશું. બધું જ ડ્રાયફ્રૂટ્સ આપણે મિક્સ કરી લેશું. અહીંયા બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે તમને શ્રીખંડની કન્સિસ્ટન્સી પણ બતાવી દઉં. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે ચમચો ભરી અને શ્રીખંડ લઉં છું
અને ચમચો આ રીતે ઊંધો રાખું છું ને તો પણ બિલકુલ નીચે નથી પડતું. આ રીતનું તમારું શ્રીખંડ પરફેક્ટ તૈયાર થાય ને તો જ તમારું શ્રીખંડ પરફેક્ટ થયું ગણાય. અહીંયા તમને બીજી વાર પણ બતાવી દઉં હું કેટલી વાર સુધી આ રીતે ચમચો ઊંધો રાખું છું તો પણ ચમચામાંથી બિલકુલ પડતું નથી. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે માત્ર 1 લીટર દૂધમાંથી આપણે શ્રીખંડ તૈયાર કરેલું છે. હવે આ શ્રીખંડને આપણે કલાક જેવું ફ્રીજમાં રાખી દેશું, પછી સર્વ કરશું. ઠંડો ઠંડો શ્રીખંડ ખાવાની મજા જ કાંઈક અલગ હોય છે. આપણે ડબ્બાનો વજન કરી લીધો છે. અહીંયા તમને શ્રીખંડનો વજન કરીને પણ બતાવી દઉં. તો અહીંયા જુઓ ફ્રેન્ડ્સ કે આપણું શ્રીખંડ 450 ગ્રામની આસપાસ તૈયાર થયું છે. અને ખર્ચ ગણો ને તો માત્ર 100 રૂપિયામાં તમારે આ 450 ગ્રામ શ્રીખંડ ઘરે તૈયાર થાય છે. બજારથી તમે આ શ્રીખંડ લેવા જાઓ ને એટલે 500 રૂપિયા સુધીનો ભાવ શ્રીખંડનો હોય છે અને ચોખ્ખાઈની કોઈ ગેરંટી નથી હોતી. ફ્રેન્ડ્સ, બહાર મળતા શ્રીખંડમાં કલર, કેમિકલ અને અનેક પ્રકારના પ્રિઝર્વેટિવ ઉમેરેલા હોય છે. ઘણા દિવસ પહેલાં બનાવેલું શ્રીખંડ તમને વેચવામાં આવતું હોય છે. જ્યારે ઘરે બનાવો શ્રીખંડ તો ચોખ્ખું, સ્વાદિષ્ટ અને એકદમ મસ્ત શ્રીખંડ તમારું તૈયાર થશે. હવે આ શ્રીખંડ આપણે સર્વ કરી દઈએ. ફ્રેન્ડ્સ, મારા ઘરમાં તો લગભગ બહારની વસ્તુ બહુ ઓછી જ આવે. બને ત્યાં સુધી મારો તો પ્રયત્ન એવો જ હોય છે કે ઘરે ચોખ્ખી, સ્વાદિષ્ટ અને સાત્વિક વેરાયટી બનાવવું. તમે પણ એક વખત આ રીતે શ્રીખંડ ચોક્કસ બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો કે બજાર કરતાં કેટલું સ્વાદિષ્ટ આ શ્રીખંડ તમારું તૈયાર થયેલું હશે. હવે જે આપણે બચાવીને રાખેલા ડ્રાયફ્રૂટ્સ છે ને એનાથી ગાર્નિશ કરશું. કાજુ અને પિસ્તા ઉમેરશું. સાથે થોડું કેસરવાળું દૂધ પણ ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આજનો શ્રીખંડનો વિડીયો તમને કેવો લાગ્યો? આજનો વિડીયો જો થોડો પણ તમને પસંદ આવ્યો હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.